મિત્રો કલિયુગના મહારાજને જોયા છે? ચાલો દેખાડો. હે ગાઈસ, વેલકમ બેક. રમેશભાઈ જોરદારમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફરીથી એક નવા વિડીયો સાથે આવી ગયો છું. ભાવનગરની સફર કર્યા બાદ અત્યારે હું આવ્યો છું સુરેન્દ્રનગર જિલ્લામાં અને બોટાદથી 15 કિલોમીટર દૂર એટલે કે સારંગપુરમાં આવ્યો છું. ત્યાં હનુમાનજીનું મંદિર છે. જો એનું ભવ્ય પ્રવેશદ્વાર છે. મંદિર અંદર શું શું ફેસિલિટી છે, જમવાની સુવિધા, સુવાની સુવિધા, બધી સુવિધા તમને દેખાડવાનો છું. તમે ખાલી વિડીયો પૂરો જોયા રાખજો. મંદિરથી એન્ટર થતાં તમને જોવા મળશે ભવ્ય દરવાજો. આ છે પ્રવેશદ્વાર. શ્રી કષ્ટભજન દેવ સત્ય છે. તો અહીંયાથી ડાયરેક્ટ તમે જાશો તો સીધું જ હનુમાનજીનું આ મંદિર છે. તો આપણે અહીંયાથી પતલી કરીએ નીકળી લઈએ. બેકગ્રાઉન્ડ વોઇસ આવશે એને ઇગ્નોર કરજો. મેઇન ગેટથી આપણે 4 કદમ લેશી તો હનુમાનજીનું મેઇન મંદિર અહીંયા આવી જશે. તો અત્યારે આરતીનો સમય થઈ ગયો છે. 7 વાગે હમણાં આરતી શરૂ થશે. તો ભક્ત લોકો આવી ગયા છે. આજે શુક્રવાર છે. કાલ અમે સવારે શનિવારની આરતી અહીંયાથી લઈને જવાનું છે, કેમ કે શનિવારનો દિવસ હનુમાનજીનો ખાસ હોય છે. હવે હું તમને બતાવીશ કે મંદિરની બાજુમાં અહીંયા ભોજનાલય છે. પણ તમે બહારથી જોશો ને તમને એવું નહીં લાગે કે આ ભોજનાલય છે, પણ એકચ્યુઅલમાં આ ભોજનાલય છે. સામે તમે જોઈ રહ્યા છો આ વિશાળકાય ભોજનાલય છે. આની અંદર 5 સ્ટાર સુવિધા જેવી અંદર બેસવાની જગ્યા પણ છે. મારો જૂનો એક વિડીયો નાખ્યો તો એની અંદર મેં ડિટેલથી બતાવેલું છે, કેમ કે અંદર વિડીયો ઉતારવાની અલાઉડ નથી. પણ અંદર તમે જાશો ને તમને એમ લાગશે 5 સ્ટાર હોટલમાં તમે જમવા આવ્યો ને એવી સુવિધા તમને દેવામાં આવે છે. અને એની બાજુમાં તમે જોશો ને તો અહીંયા તમારે શોપિંગ સેન્ટર છે. અહીંયા હનુમાનજીના ફોટા વગેરે તમને મળી જશે. માળા વગેરે તમારે લેવું હોય તો એ બધી તમામ વસ્તુ તમને મળી જશે. મંદિરની સામે તમે જોઈ શકો છો તો અહીંયા બળદગાડું છે. લાસ્ટ ટાઈમ અમે બેલગાડું કહી દીધું. તો જો ફોટા વગેરે તમારે પડવો હોય તો તમે પાડી શકો છો. દોસ્તો મંદિરની બાજુમાં જ બીજું એક મંદિર છે, હરિહર મંદિર. તમે જુઓ એનું કન્સ્ટ્રક્શન જો એકદમ જૂનવાડી ટાઈપનું છે અને બહુ જ જૂનું મંદિર છે આ. અને અહીંયા આવો ને તો અહીંયા દર્શન કરવાનું ભૂલતા નહીં. અને મંદિરની બહાર તમે નીકળશો તો પાછળની સાઈડ જ તમે આ નારિયેલ અને શ્રીફળ વગેરે તમને મળી જશે. પ્રસાદી વગેરે લેવું હોય એને ઓનલાઈન પણ પે થઈ જશે. પૈસા ન હોય તો પેટીએમ વગેરે કરી નાખજો. તો આ છે મંદિરની બહાર શ્રીફળ લેવાની જગ્યા. આગળ પણ છે, ત્યાંથી પણ તમે લઈ શકો છો. હવે આવી ગયો છું મંદિરની પાછળ. અહીંયા નાનું નહીં, બહુ મોટું ગાર્ડન છે. જો તો હું આવી ગયો છું ગાર્ડન એરિયામાં. જો ઘણા શ્રદ્ધાળુઓ બેઠા છે, આરામ ફરવા આવે છે. થોડી વારમાં હમણાં આરતી ચાલુ થશે તો બધા આરતી લેવા અંદર જતા રહેશે. જો આજે શુક્રવાર છે અને કાલ શનિવાર છે, તો બધા એડવાન્સથી આખા ગુજરાતથી અને દેશભરથી લોકો અહીંયા આવે છે. અને સામે છે 50 ફૂટની હનુમાનજીની મૂર્તિ, જે એપ્રિલમાં જ હનુમાન જયંતિના દિવસે સ્થાપના કરવામાં આવી છે. ત્યાં પણ આપણે જવાના છીએ. મિત્રો, સારંગપુરમાં 3 ટાઈમ ખાવાનું ફ્રી દેવામાં આવે છે. સવારે નાસ્તો, ગરમા ગરમ, બપોરે જમવાનું અને રાતે જમવાનું. કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો. પણ તમે જમવા જશો ને તો તમને એમ લાગશે કે 5 સ્ટાર હોટલમાં તમે જમવા આવ્યા છો. દોસ્તો, સામે તમે જોઈ રહ્યા છો તે રહેવા માટે ઉત્તમ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. એટલે કે અતિથિ ભવન છે. અહીંયા નોર્મલ રોડ 800 રૂપિયાથી ચાલુ થાય છે અને 1500 રૂપિયા સુધીનો છે. એસી નોન એસી બંને છે. અને ફેમિલી સાથે આવ્યા છો તો અહીંયા પણ હોલ પણ છે. જો હોટલ એટલે કે રૂમ્સ વગેરે ફૂલ થઈ જાય તો તમને હોલ મળશે. ફેમિલીની સાથે તમે અહીંયા રહી શકો છો. બાથરૂમ તો મિત્રો એનું અલગ ગ્રાઉન્ડ છે. એટલું તો ગેસ્ટ હાઉસમાં પણ એવું બાથરૂમ છે. એટલી ચોખ્ખાઈ અહીંયા બાથરૂમમાં હોય છે. બીજું તમે એક નાનું એવું મંદિર જોઈ રહ્યા છો. આ મહાદેવનું મંદિર છે. અહીંયા આવો તો આને પણ દર્શન કરવાનું ભૂલતા નહીં. તો હું આવી ગયો છું મૂર્તિની એકદમ નજીક. જો હશેથી લોકો આવે છે તો આ પોઝિશનમાં તો ફોટો પડાવે છે.
જો આ છે હનુમાનજીની મૂર્તિ અને ઉપર જો આકાશ એકદમ ક્લીન અને વાદળ કેવા મસ્ત લાગે છે. લાસ્ટ ટાઈમ આવ્યો તો મારે કામની બધું ચાલુ હતું, હવે કામ પૂરું થઈ ગયું, ખાલી પાછળની સાઈડ જ છે. અને અહીંયાથી તમે મિત્રો ખાલી ગાર્ડન જો કેવડું મોટું છે. અને કાલે શનિવાર છે તો ઘણા લોકો અત્યારે આવ્યા છે અને કાલે શનિવારે તો ઓર આવશે કેમ કે આજ શુક્રવાર છે તો આટલું અત્યારે ભીડ છે. નોર્મલી મંગળવારે શનિવારે અહીંયા તો ભાઈ મેળો લાગ્યો એટલી ભીડ આવે છે. જો આસપાસના રાજ્યના આવે છે, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને એમપીથી, ત્યાંથી લોકો બધા આવે છે. તો આજનો દિવસ હું અને મારો ભાણો અહીંયા હોલ્ડ કરવાના છીએ, એટલે કે સવારે શનિવારની આરતી લઈને હું જઈશ નેક્સ્ટ ટ્રીપમાં, એટલે કે વણિન્દ્રાધામ. અહીંયા સ્વામિનારાયણનું બહુ મોટું મંદિર છે ને આખું મંદિર કમળમાં છે. તો સવારની આરતી તમને દેખાડીશ, કાલ સવારે મળીએ. ચાલો. જય શ્રી રામ, જય શ્રી હનુમાન. મિત્રો તમે જોઈ રહ્યા છો સવારે 5:30ની આરતી છે અને જો દાદાના દર્શન માટે કેટલા શ્રદ્ધાળુ આવ્યા છે. હજારોની સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુ છે, એટલે મિનિમમ અહીંયા 2 થી 3 કલાક તો થઈ જ જવાની છે અંદર જતા. જો અહીંયાની મંદિરની ઓલી સાઈડ અને આગળની સાઈડ પણ ઘણા શ્રદ્ધાળુઓ છે. તો મિત્રો અમારા દર્શન થઈ ગયા છે. તો શનિવારે આવજો, મંગળવારે આવજો. સાળંગપુર હનુમાનજીનું મંદિર છે, બહુ વિશાળકાય મંદિર છે. તમને બધી ડિટેલમાં બધું તમને બતાવ્યું છે. તો ગુજરાતમાં તમે ક્યાંય રહ્યો છો તો આ મંદિરે તમારે જરૂર આવવું જોઈએ. ફરીથી એક નવા વિડીયો સાથે આપણે મળીએ. ત્યાં સુધી બધાને જય હનુમાન, જય શ્રી રામ. મળીશું નવા વિડીયો સાથે.